નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ કેમિસ્ટ્રીની અંદર પ્રકરણ નંબર 5 પૃષ્ઠ રસાયણ વિજ્ઞાનની અંદર આજે આપણે લેક્ચર નંબર 3 માં મળીએ છે. લેક્ચર નંબર 3 ની શરૂઆત કરતા પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીશું. અહીંયા લાલ રંગનું જે સબસ્ક્રાઇબ લખેલું બટન છે એને સ્પર્શ કરીશું અને બાજુમાં બેલ આઇકોન જે છે એને પણ ટચ કરીશું. મિત્રો, આજનું લેક્ચર જે છે એ લોંગ થિયરી તરીકે પૂછાય છે. ફ્રુન્ડલીચ અધિશોષણ સમતાપી વક્ર સમજાવો. ફ્રુન્ડલીચ શબ્દ યાદ રાખજો, વૈજ્ઞાનિકનું નામ છે ફ્રુન્ડલીચ અને આ પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આજની થિયરી છે. મિત્રો, થિયરી જે છે બુકની અંદર આપેલી છે, તમે જ્યાંથી તૈયાર કરતા હોય કરજો, પણ એની અંદર મહત્ત્વના જે પોઈન્ટ છે એ નોંધી લેજો. હું સમજાવીશ, ડિટેલમાં સમજાવીશ અને બધા જ નોંધશો તો આખી થિયરી તમને કમ્પ્લીટ આવડી જશે અને તમારા મગજની અંદર જેટલા ડાઉટ છે એ બધા જ નીકળી જશે. આજે તો ગઈકાલ સુધી આપણે અધિશોષણ ઉપર અસર કરતા પરિબળોની વાત કરી. બે પરિબળો બહુ મહત્ત્વના છે, એક તાપમાન અને એક દબાણ. ગઈકાલે મેં વાત કરી હતી કે તાપમાન વધારીએ છે એમ અધિશોષણ ઘટે. શબ્દ યાદ રાખજો, તાપમાન વધારીએ એમ અધિશોષણ ઘટે. દાખલા તરીકે એક ઉદાહરણ આપીએ આપણે કે ભાઈ શિયાળાની અંદર શું થાય, આપણી કાર બહાર પડી હોય અથવા કોઈ કાચ હોય તો કાચ ઉપર પ્રવાહી આપણને સપાટી દેખાય છે. તો પ્રવાહીની સપાટી એટલે કે કાચનું જે સપાટી છે, પ્રવાહીની કાચની સપાટી જે છે એ અધિશોષક તરીકે કાર્ય કરે છે અને એના ઉપર પાણીની બાષ્પ એ અધિશોષિત પ્રવાહી, એટલે આમ તો વાયુ જ હતો પણ ઠરી ગઈ એટલે પ્રવાહી સ્વરૂપમાં આવી ગયું. શિયાળામાં એટલે કે નીચા તાપમાને આ ઘટના જોવા મળે છે. તમે ઉનાળામાં કોઈ દિવસ આવું માર્કિંગ કર્યું કે તમારી કાર આગળ કે તમારા રૂમના ગ્લાસની આજુબાજુ કોઈ આવા પાણીના ટીપા બાજ્યા હોય? એવું ના, કારણ કે નીચા તાપમાને જ એ અધિશોષિત વાયુ એ કાચ ઉપર અધિશોષિત થાય છે. જ્યારે ઊંચા તાપમાને થાય ખરા, પણ તરત જ તાપમાન ઊંચું છે એટલે અણુઓ ભાગી જાય છે, ઉડી જાય છે, એટલે એ ઘટના આપણે ઉનાળામાં જોવા મળતી નથી. તાપમાનની વાત કરીએ છીએ મિત્રો, તો તાપમાનની વાત કરીએ, ભાઈ તાપમાન વધારતા અધિશોષણ શા માટે ઘટે છે? તો આપણે એક ઉદાહરણ લઈએ છીએ અહીંયા આગળ. અહીં અધિશોષિત વાયુ લઈએ આપણે. આ લેખ જોજો ખાસ, આ અધિશોષિત વાયુ છે. અહીંયા આ લેફ્ટ જે છે અહીંયા હું લખું છું અધિશોષિત વાયુ. કોઈ પણ લઈ શકાય, નાઇટ્રોજન લઈ શકાય, કોઈ પણ અધિશોષિત વાયુ છે. અધિશોષિત વાયુ અને અહીંયા લખી છે આપણે એનું દબાણ, બરાબર? તો આપણને ખબર છે દબાણ વધારીશું, જો દબાણ વધારતા જઈશું તો અધિશોષણ શું થશે, વધશે. આ અધિશોષણ એક ચોક્કસ તાપમાને લઈએ છીએ આપણે. હું દાખલા તરીકે આપણને અહીંયા 195 કેલ્વિન તાપમાને આ તાપમાન આપણે અચળ રાખીએ છીએ, એટલે કે અધિશોષણ વધશે. જો ધીમે ધીમે દબાણ વધારીએ છે એમ એ અધિશોષણની ઘટનામાં શું થાય છે, આ વધારો થાય છે, વધારો થાય છે અને એક ચોક્કસ તાપમાને એ અચળ થઈ જાય છે. આ 195 કેલ્વિન તાપમાને આપણે શું કર્યું, આ કોઈ પણ અધિશોષણ હોય આટલા સુધી આવે અને પછી એ અધિશોષણની સપાટી સંપૂર્ણ ઢંકાઈ જશે, પછી અધિશોષણ થશે નહીં, એટલે પછી કેવું બની જશે, અચળ. એ આપણે ફ્રુન્ડલીચમાં ડિટેલમાં સમજીએ છે. આ ખાલી સમજાવવું છે મારે તાપમાન. 195 કેલ્વિને આપણને આ આલેખ મળ્યો છે. અહીંયા કેવો થઈ ગયો આલેખ, આ અચળ થઈ ગયો. શરૂઆતમાં એ વધતો ગયો. હવે હું તાપમાન લઉં છું 244. મેં તાપમાન લીધું હવે 244 કેલ્વિન, એનો મતલબ તાપમાન વધારીએ છે. તો તાપમાન વધારીશું મિત્રો એટલે અધિશોષણ ઘટશે. તો જુઓ હવે આ ઘટના આપણને અહીંયા જોવા મળી. આ પ્રમાણે અધિશોષણ આમ થયું ખરું, પણ આ ધીમે રહીને અહીંયા અચળ અહીંયા થઈ ગયું, એટલે તાપમાન વધાર્યું તો અધિશોષણમાં શું થયો, આ ઘટાડો થયો. તો એના કરતાં વધુ તાપમાન લઈએ, 273 કેલ્વિન લઈએ, તો હવે શું થશે, એના કરતાં પણ અધિશોષણ આ ઘટશે. તો અચળ અહીંયા આવે છે, આ અહીંયા અચળ આવે છે. તો ટૂંકમાં તાપમાન વધે છે એમ અધિશોષણમાં શું થાય છે મિત્રો, ઘટાડો થાય છે. આજે આપણે જે લેવાના છીએ એ ફ્રુન્ડલીચ અધિશોષણ સમતાપી વક્ર. ફ્રુન્ડલીચ નામના વૈજ્ઞાનિકે તાપમાન અચળ રાખ્યું, તાપમાન અચળ રાખી દબાણનો વધારો કર્યો અને દબાણનો વધારો કરવાથી જે આલેખ મળ્યો એને કહેવાય ફ્રુન્ડલીચ અધિશોષણ સમતાપી. સમતાપી યાદ કરો, થર્મોડાયનેમિક્સ તાપમાન અચળ રાખીએ તો સમતાપી કહેવાય. તો આપણે અહીંયા તાપમાન શું રાખવાનું છે મિત્ર, અચળ રાખવાનું છે અને દબાણમાં વધારો કરવાથી શું ફેરફાર થાય છે એ ઘટના સમજાવી હોય તો એનું નામ છે ફ્રુન્ડલીચ અધિશોષણ સમતાપી વક્ર. અને એના માટેનું આપણે સમીકરણ જે આપેલું છે, ફ્રુન્ડલીચે તારવેલું છે, એનું આપણે એનાલિસિસ કરવાનું છે.
તો એ વ્યાખ્યાને આપી દીધી અચળ તાપમાન એટલે તાપમાન કેવું લીધું આપણે અચળ લઈ લીધું અધિશોષક વડે અધિશોષિત વાયુ એટલે અધિશોષિત વાયુ લીધું નાઇટ્રોજન જથ્થાનું વિચરણ દબાણના ફેરફાર સાથે વિચરણ એટલે દબાણનો ફેરફાર કરવામાં આવે તો અધિશોષિત કેટલું થાય છે એ વિચરણ થયું કહેવાય વ્યક્ત કરાય છે દબાણના ફેરફાર સાથે એને વ્યક્ત કરાય છે કે જથ્થામાં અધિશોષિતના જથ્થામાં શું ફેરફાર થાય છે અને એને કહેવામાં આવે છે અધિશોષણ સમતાપ વક્ર તો એને ફુલ્લીચ આઈસોથર્મ ઇંગ્લિશમાં એને કહેવામાં આવે છે દાખલા તરીકે આનો જથ્થો છે આનો આ કદ છે નાઇટ્રોજનનું વી વન છે આનું લઈ લઈએ આપણે વી ટુ લઈ લઈએ અને આનું કેટલું લઈ લઈએ આ વી થ્રી કદ લઈ લઈએ છે તો આ પ્રમાણે નાઇટ્રોજનના કેટલો અધિશોષિત થયો છે એ જથ્થો આપણે જુદા જુદા તાપમાને માપી શકીએ છીએ હવે લઈએ છીએ મુખ્ય બાબત આવી ફુલ્લીચ અધિશોષણ ફુલ્લીચ નામના જે વૈજ્ઞાનિકે આપણને એક સૂત્ર ડાયરેક્ટ આપ્યું છે અંદર એ બુકમાં એ મારે સમજાવવું છે એને એમ કહ્યું કે એક્સ અપોન હવે આ વ્યાખ્યાની પણ જરૂર નથી નોંધી લેજો ખાસ આ સમીકરણનું આખું આપણે અર્થઘટન કરીએ છીએ આ સમીકરણ શું કહેવા માગે છે પરીક્ષાની અંદર સમીકરણ લખશો લોગ લેશો આલેખ દોરશો એટલે માર્ક તો આવી જ જવાના છે પરંતુ એ આલેખ કેવી રીતે આવ્યો એ સમીકરણ કેવી રીતે આવ્યું એ સમજવા જઈ રહ્યા છે આપણે કોણે આપ્યું આ સમીકરણ ચેક કરીએ એક્સ અપોન એમ બરાબર ચલે છે લખે ચલે છે પી વેરાઇઝ એને લખ્યું વન અપોન એન તો આ સમીકરણમાં જુદા જુદા પદો સમજીએ આપણે તો પહેલું છે એમ એટલે શું તો નોંધતા રહીશું એમ એટલે અધિશોષકનું વજન ગ્રામમાં દર્શાવેલું છે અધિશોષકનું વજન તમે કોઈ પણ અધિશોષક લો દાખલા તરીકે આ કોલસો લીધો ચારકોલ લીધો આ સક્રિય કરું ચારકોલ 10 ગ્રામ લીધો આપણે કેટલા આ 10 ગ્રામ આને કહેવાય અધિશોષક શબ્દ વાપરે મેં કે જેના ઉપર અધિશોષણ થવાનું છે કોનું અધિશોષણ થવાનું છે જે તે વાયુ નાઇટ્રોજન લો કાર્બન ડાયોક્સાઇડ લો ઓક્સિજન લો કોઈ પણ વાયુ અથવા પ્રવાહી દાખલા તરીકે એના ઉપર અધિશોષિત થાય છે એ કેટલો અધિશોષિત થાય છે એનો જથ્થો હમણાં આલેખમાં જોયું નાઇટ્રોજનનો વી વન વી ટુ વી થ્રી તો એની સાંદ્રતા પણ કહી શકાય વાયુ છે કે એનો જથ્થો કે ભાઈ દાખલા તરીકે એક્સ મોલ અથવા આ એક્સ લીટર આની સાંદ્રતા બરાબર આ એક્સ જેટલો જથ્થો કોનો છે અધિશોષિત અધિશોષિત એક્સ બરાબર અધિશોષિત વાયુ છે બરાબર આ અધિશોષિત વાયુનું પ્રમાણ લીધું કેટલું એક્સ અને એમ એ શું છે અધિશોષકનું વજન ફરી વાર સમજો એક્સ એટલે જે વાયુ અધિશોષિત થાય છે એનો જથ્થો એમ એ શું છે અધિશોષકનું વજન તો એક્સ અપોન એમને શું કહેવાય એને કહેવાય અધિશોષણની માત્રા આ શબ્દ યાદ રાખજો આને કહેવાય અધિશોષણની માત્રા એના અધિશોષકના વજન એટલે પ્રતિ ગ્રામ એનું અધિશોષણ કેટલું થયું ડેટ્સ કોલ એક્સ ડિવાઇડેડ બાય એમ એને કહેવાય અધિશોષણની માત્રા તો અધિશોષણની માત્રા વેરાઇઝ પી રેસ ટુ વન અપોન એન હવે મુખ્ય વસ્તુ આવે છે પી રેસ ટુ વન અપોન એન તો એના માટે પહેલાં વિસ્તૃત આલેખને આલેખ દ્વારા હું તમને સમજૂતી આપું છું બરાબર અહીંયા ધ્યાન રાખજો મેં આલેખ દોરીને જ રાખ્યો છે આપણા સમયનો બચાવ થાય એટલા માટે આ આલેખ સૌથી મહત્વનો છે આ બુકની અંદર નથી પણ આના દ્વારા તમે આ સમીકરણ કેવી રીતે આવ્યું એ તરત જ સમજી શકશો એક્સ અપોન એમ લીધો અધિશોષણની અધિશોષણની માત્રા અહીંયા શું લીધું મેં દબાણ લીધું તો આપણને ખબર છે ભાઈ દબાણ વધારીશું આ દાખલા તરીકે આ અધિશોષક છે આ અધિશોષક છે અથવા કોઈ પણ આપણે એક પાત્ર લઈએ કારણ કે દબાણ આપવું હોય તો બંધ પાત્ર જોઈએ આ પાત્ર મેં બંધ લીધું અહીંયા અને પૂછી નાખીએ છીએ આપણે પાત્ર કેવું લઈએ છીએ આપણે બંધ પાત્ર લઈએ છીએ આ સમજવી છે અમારા અમે એક પાત્ર લીધું બંધ પાત્ર છે આ બંધ પાત્ર છે બરાબર એની અંદર મેં અધિશોષક મૂક્યો આ રહ્યો આ અધિશોષક આટલા આ અહીંયા આ પિસ્ટન છે કે પ્રેશર વધારવા ઘટાડવા માટે અહીંયા બધા અણુઓ અસ્તવ્યસ્ત ગતિ કરે છે અણુઓ છે આ બધા અધિશોષક એનાથી તાકાત હોય એ પ્રમાણે શું કરે છે એની શક્તિ પ્રમાણે અધિશોષણ વાયુનું કરે છે પણ મારે દબાણ વધારવું છે પ્રેશર પહેલાં આટલું હતું હવે હું પ્રેશર પિસ્ટન છે કે આટલું લઈ દઉં આ પિસ્ટન તો દબાણમાં શું કર્યું મેં વધારે તો આ બધા જ અણુઓ કેવા થઈ ગયા એકબીજાની નજીક આવી ગયા નજીક આવ્યા અને ફરજિયાત અધિશોષક ઉપર શું થઈ ગયા એટલે દબાણ વધે છે એટલે શું થશે અધિશોષણ વધતું જશે એટલે આની ઉપર શું થયું દબાણને કારણે આ બધા જ અણુઓ અહીં આવી ગયા અણુઓ બધા ફટાફટ અહીં આવી ગયા પાછું ફેરથી દબાણ વધારો તો બધા જ અણુઓ અહીં આવી ગયા આટલા બધા આવી ગયા બોલો હવે દબાણ વધારવાથી વાયુ અધિશોષિત થશે ના કેમ નહીં થાય
કારણ કે આની જે સપાટી હતી, આ સપાટી, એ સપાટી તો અણુઓ વડે ઢંકાઈ ગઈ ભાઈ. આ બધા અણુઓ તો એની સપાટી તો કોઈ દેખાતી નથી, તો ક્યાંથી એ વાયુને અધિશોષિત કરવાનો? તો એક ચોક્કસ બિંદુએ આવશે, ચોક્કસ તાપમાને, ચોક્કસ દબાણે, કે એ પછી એનું અધિશોષણ કરી શકશે નહીં. દાખલા તરીકે આપણે પહેલા દિવસે ગુલાબજાંબુ આપણને ખવડાયા હતા, પહેલાં લેક્ચરમાં ગુલાબજાંબુનું ઉદાહરણ આપ્યું હતું ને, આપણને કોઈ એક આપે તો ખાઈ જઈએ, બે આપે તો ભાવતા આવે તો ખાઈ જઈએ, પાંચ આવે તો ખાઈ જઈએ, કોઈ 25 આપે તો ખાઈ જાઓ તમે, ના. કારણ કે આપણી એ સંતૃપ્તતા થઈ ગઈ. આપણે કેવા થઈ ગયા? સંતૃપ્ત. સંતૃપ્ત થયા પછી આપણને કોઈ પણ 50 પકવાન આપે તો પણ આપણે ખાઈ ના શકીએ. તો આની સપાટી કેવી થઈ ગઈ મિત્રો? સંતૃપ્ત થઈ ગઈ. પછી દબાણ આપવાથી પણ એના અણુઓનું અધિશોષણ નહીં થાય. અને કદાચ તમે દબાણ આપશો તો આ જેટલા અણુઓ છે એ અપશોષિત થશે, આ અપશોષિત થશે અને પાછા અવશોષિત થશે, અપશોષિત થશે, અવશોષિત થશે. તો એ ઘટના વચ્ચે શું થશે? સંતુલન સ્થપાશે. બંને વચ્ચે શું સ્થપાવાનું? સંતુલન. એટલે કે એ જે બિંદુ આવે છે એને સંતૃપ્ત બિંદુ કહેવામાં આવે, જે આલેખ દ્વારા સમજીશું. તો એક ચોક્કસ દબાણ પછી એનું શું કહેવાય? વાયુનું અધિશોષણ થઈ શકતું નથી. એને શું કહેવામાં આવે છે? સંતૃપ્ત બિંદુ. બરાબર. તો આ ઘટના આપણે સમજી કે શું કરીએ છીએ ભાઈ, દબાણ વધારવામાં આવે છે તો શરૂઆતમાં તો શરૂઆતમાં શું થશે? અધિશોષણ વધશે. આપણને ભૂખ લાગી હોય તો શરૂઆતમાં તો બધું ખાયા જ કરીએ, ગુલાબજાંબુ બે ખાઈએ, ચાર ખાઈએ, પાંચ ખાઈએ, પછી આપણો સેચ્યુરેશન પોઈન્ટ આવી જશે. બરાબર. તો અહીંયા જોઈએ છે આ દબાણ x/m. તો શરૂઆતમાં હું દબાણ અહીંયા વધારતો જઉં છું, વધારું છું, તો જો અધિશોષણની માત્રા વધતી જાય છે, અધિશોષણ વધતું ગયું, અધિશોષણ વધતું ગયું, અધિશોષણ વધતું ગયું, આટલા સુધી વધે છે, આટલા સુધી એનું અધિશોષણ વધ્યું દબાણ વધારવા. પણ અહીંયાથી આવતા જો અચળ થઈ ગયું, આ અચળ થઈ ગયું, આ ચોક્કસ તાપમાન અહીંયા, તાપમાન ફિક્સ છે, ટેમ્પરેચર અહીંયા અચળ છે. બરાબર. કારણ કે અચળ તાપમાને આપણે લીધેલો છે, સમતાપી વક્ર છે. એટલે અહીંયા કેવું થઈ ગયું? આ અચળ થઈ ગયું, ત્યાં હવે દબાણ વધતું નથી. હવે ધ્યાનમાં રાખીશું આ શરૂઆતની વાત આવી, આ શરૂઆતની, તો આ સમીકરણ આપણે બુકમાં આપ્યું એક્સ, અહીંથી લઈએ અહીંયા, આ જે છે ને આ આ ઓછું દબાણ કહેવાય. આ ધ્યાનમાં રાખજો, ત્રણ પ્રકાર પાડું છું. આ જે છે ઓછા દબાણની વાત કરી આપણે, આટલો ભાગ કેવો છે? હવે ઓછા દબાણે માણસ ભૂખ્યો હોય ત્યારે વધારે ખાઈ જાય, એટલે ઓછા દબાણે શું થાય છે? એનું અધિશોષણ વધારે થાય છે. તો એ વખતે x/m વેરાઈઝ, આ શબ્દ ધ્યાન રાખજો, x/વેરાઈઝ p^1 અથવા p લખો તો એ થાય. એટલે દબાણ ઉપર આધાર રાખે છે, જેટલું દબાણ વધારશો એટલું અધિશોષણ વધશે. એટલે મેં x/m^2 શું લખી દીધું? 1 લખી દીધું. હવે બરાબર સમજું, હું અચળની વાત કરું છું. અહીંયા હાઈ દબાણ, અહીંયા કેવું છે? હાઈ પ્રેશર છે, ઊંચું દબાણ. અહીંયા કેવું હતું? ઓછું દબાણ હતું. આ શરૂઆતનો તબક્કો, આ ઓછું દબાણ. આ કેવું છે? અહીંયા વધારે દબાણ. અને વધારે દબાણ છે શું થશે? અધિશોષણ થશે નહીં. એટલે એ દબાણ ઉપર નહીં આધાર રાખે. ઊંચા દબાણે આ અધિશોષણ જે છે કે દબાણ ઉપર આધાર રાખતું નથી. તો મારે ત્યાં એવું લખાય x/m^p^0. અને p^0 બરાબર આપણને ખબર છે, p^0 = 1 થઈ જાય. તો અહીંયા p^0 મૂલ્ય, અહીંયા મૂલ્ય કેવું થઈ ગયું? x/m^2 અહીંયા p^1. એટલે કે દબાણથી સ્વતંત્ર છે, દબાણ ઉપર આધાર રાખતું નથી. એટલે દબાણથી શું કહેવાય? આ સ્વતંત્ર છે. ઊંચા દબાણે અધિશોષણ દબાણથી સ્વતંત્ર છે, આ મુદ્દો નોંધી લેજો. શરૂઆતમાં એ આધાર રાખે છે પરંતુ ઊંચા દબાણે આધાર રાખતું નથી. તો આપણે બે મુદ્દા જોયા, આ હાઈ પ્રેશર અને એક આ લો પ્રેશર. તો વચ્ચેનો એક તબક્કો તમે જોઈ શકો છો. આ જે પોઈન્ટ આવ્યું ને, આ પોઈન્ટ એ કહ્યું કહેવાય સંતૃપ્ત દબાણ. આ બિંદુ પછી એ દબાણ કેવું રહેશે? અચળ. હમણાં હાલ વાત કરીને મેં, અણુઓની સપાટી સંપૂર્ણ ઢંકાઈ જાય પછી એ કેવું છે? અધિશોષણ થતું નથી. એને સંતૃપ્ત શબ્દ વાપર્યો આપણે. તો આ પોઈન્ટ કેવો કહેવાય? સંતૃપ્ત. અને સંતૃપ્ત પછી કેવું થઈ ગયું? અચળ. તો આ બે વચ્ચેનો જે ગાળો છે, આ બે વચ્ચેનો ગાળો, કે ઓછા દબાણ અને ઊંચા દબાણ વચ્ચેનો જે ગાળો આવ્યો, એને શું કહ્યું? x/p^1/n. આપણે પુસ્તકમાં પણ આપેલું છે, આ રહ્યું x/m લખ્યું મેં, x/m^p^1/n. તો 1/n એ શું છે? એનો પાવર છે. તો 1/n એટલે દાખલા કે શરૂઆતમાં પાવર કેવો? તો અહીંયા લખું છું ભાઈ, શરૂઆતમાં આ શરૂઆત હતું, આ શરૂઆત, શરૂઆતમાં તો લખ્યું x/m^p^1, કારણ કે દબાણ ઉપર આધાર રાખે છે. ચલો અંતિમ, આ અંતિમ, આ અંતિમ x/m^p^0, કારણ કે દબાણ ઉપર આધાર રાખતું નથી. તો આ 1 અને આ 0 છે એ 1/nના મૂલ્યો છે. આ આપણને પુસ્તકમાં ડાયરેક્ટ આપેલું છે ભાઈ, 1/n શું છે? તો 1/n એક વખત શું લીધું આપણે? 1 લીધું. અને 1/n એક વખત શું લીધું? 0. તો 1/n એટલે પાવર,
એનું મૂલ્ય ક્યાંથી વેરાય થાય છે? જીરોથી એક વચ્ચે હોય છે. કોના કોના વચ્ચે? જીરોથી અથવા એક અથવા જીરો. આપણે શરૂઆતમાં એક હતું, એકથી ક્યાં સુધી હોય છે? એક અને જીરો વચ્ચે હોય છે. તો આ જે ગાળો આવ્યો, આ જે ગાળો આવ્યો એમાં વન અપોન એન શા માટે લખ્યું એ પણ સમજીએ. કારણ કે આ એક છે, સાંભળજો, આ એક છે અથવા જીરો. જીરોને એક વચ્ચે કઈ કઈ વેલ્યુ આવે? આની અંદર પણ બીજા કોઈ હશે ને. આના મૂલ્ય આ કેવો છે? એક છે. આ શૂન્ય છે, તો એક અને શૂન્ય વચ્ચે દાખલા તરીકે આવું મૂલ્ય આવે. 0.2 પણ આવે, 0.5 પણ આવે. તો 0.2 ને શું કહેવાય? 1/4 કહેવાય, અથવા 4×5 20, અથવા 2/10 કરી દીધું તો 1/5 બરાબર. તો 0.5 કહેવાય એને, બરાબર. આ 0.5 થઈ ગયું આર્યા. 0.5 એટલે શું કહેવાય? 1/5, 2/10. અપૂર્ણાંક છે એટલે 0 ને 1 વચ્ચે આવે છે, તો એને શું કરવું પડે? મારે 1/N કરવું પડે. શું કરવું પડે? 1/N. તો આ બધા અપૂર્ણાંકો છે કે જે 0 અને 1 વચ્ચે આવતા હોય છે, તો એને શું લખાયું? 1/N શબ્દ વાપર્યો. શું લખ્યું આપણે? 1/N. હવે લખીએ આપણે 1/Nના મૂલ્યો કયા હોઈ શકે? તો 1/N આપણે શરૂઆતમાં કેટલું લીધું? 1 લીધું, અને 1/N બરાબર શું લીધું? આ 0 લીધું. ક્લિયર થઈ ગયું? તો ટૂંકમાં અહીંયા જે છે એ 1/Nના મૂલ્યો 0 અને 1 વચ્ચેના છે. કોના વચ્ચેના છે? 0 અને 1 વચ્ચેના છે. તો એના ઉપરથી આપણને કોમન સૂત્ર આપ્યું, x/m/p^1 બરાબર. હવે બંનેના મૂલ્ય પણ મૂકીશું આપણે. 1/N છેલ્લે મૂકીશું, ભાઈ 1/N એક વખત 0 મૂકીશું, 1/N એક વખત શું મૂકીશું? 1 મૂકીશું. અને શું ફેરફાર થાય છે દબાણનું એ આપણે છેલ્લે બે મુદ્દામાં સમજીશું. પણ આ સૂત્ર કેવી રીતે આવ્યું મેં તમને સમજાવી દીધું. એટલે આ આલેખ મેં શરૂઆતની વાત કરી, ભાઈ આ આલેખ આ પ્રમાણે આવ્યો આપણો આલેખ. એટલે કે 1/Nના મૂલ્યો કોના કોના વચ્ચેના હોય છે? 0 અને 1, 0 અને 1 વચ્ચે. આ 1/N આ મૂલ્ય જે છે એ કોના કોના વચ્ચેનું આવ્યું? 0 અને 1 વચ્ચે. અપૂર્ણાંકો જે છે એનો સંભવિત વિસ્તાર કહેવાય એને. શું કહેવાય એને? એનો શું કહેવાય? સંભવિત વિસ્તાર. 1/4 આવે, 1/2 આવે, 1/5 આવે. આ બધા 0 અને 1 વચ્ચેના મૂલ્યો છે. હવે આ સૂત્ર મળી ગયું તો આપણા માટે સરળ વસ્તુ થઈ ગઈ. ભાઈ આના બરાબર આપણે અચળાંક લઈ લઈએ. તો મેં લખ્યું x/m બરાબર k/p^1/N બરાબર છે. હવે હું x/n ને હું બંને બાજુ લોગ લઉં છું. સમીકરણ નંબર 1 આપી દઉં. સમીકરણ 1 ને લોગ લેતા, સમીકરણ 1 નો લોગ લેતા. હવે મેં લોગ લઈ લીધું બંને બાજુ. લોગ x/m બરાબર 1/ પહેલા લોગ કે કરી દઈએ. કે નું શું કહેવાય? લોગ કે પ્લસ આ x^n હોય, x^n હોય તો n લોગ x થાય. આ ઘાતાંકનો નિયમ છે, લોગનો નિયમ છે. એટલે મારે 1/N આગળ લખવા પડે. 1/N આગળ લખી દીધા આપણે. પછી શું લખાય? લોગ p લખાય. 1/N આ લોગ p થઈ ગયું. તો આ રેખા આ કોના સુરેખ સમીકરણ છે? આ વાય. પછી આને કહીએ m, આને કહીએ x, અને આને કહીએ c. આ m એ ઢાળ છે. એક્સ અક્ષ ઉપર આપણે લોગ p લેવાનું છે. પછી લોગ k એને આંતરછેદ કહેવાય. શું કહેવાય મિત્રો? આંતરછેદ, ઇન્ટરસેપ્ટ. અને આ વાય અક્ષ ઉપર લઈશું. આટલું પહેલાં નોંધી લઈએ એટલે આપણે શું બનાવી દઈએ? એનો આલેખ બનાવી દઈએ. તો હવે આલેખ બનાવીએ છીએ આપણે. આલેખ બનાવીએ એટલે ફરી એકવાર જઈ અને એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપર લેવાનું છે. આને શેના ઉપર લઈશું આપણે? એક્સ અક્ષ ઉપર લોગ p. તો અહીંયા હું આલેખ બનાવું છું, ધ્યાનમાં રાખીશું. અને આ આલેખ તમારે બુક, આ આલેખ દોરવાનો નથી, આ આલેખ સમજવા માટે છે કે કોમન ફોર્મ્યુલા જે કેવી રીતે આપી એ કોમન ફોર્મ્યુલા છે, કોમન આલેખ છે. હવે આપણે આલેખ જે તમારે એક્ઝામમાં બતાવવાનો છે, એક્ઝામમાં આટલું જ લખવાનું છે, આ બધું બતાવવાની જરૂર નથી. તો મેં પહેલું લીધું આ વાય અક્ષ, આ એક્સ અક્ષ. એક્સ અક્ષ ઉપર આપણે લોગ પી લીધા. પછી વાય અક્ષ ઉપર લોગ x/m લીધા, બરાબર છે. અહીંયા આંતરછેદ છે એટલે ઉગમબિંદુમાંથી પસાર નહીં થાય. અહીંયા ઉગમબિંદુમાંથી પસાર નહીં થાય. તો અહીંયા આપણે અહીંયાથી લઈએ આ પ્રમાણે સીધી રેખા મળે છે. શરૂઆતમાં તો આ પ્રમાણે મળીને સીધી રેખા આવી ગયા. પછી એનો ઢાળ કેવો મળ્યો મિત્રો? આ ઢાળમાં કહેવાય. તો ઢાળ, ઢાળ બરાબર આપણને ખબર છે 1/N. ઢાળ બરાબર 1/N થઈ ગયા, બરાબર. ઢાળ બરાબર 1/Nનું મૂલ્ય થઈ ગયું. આ લોગ બી થઈ ગયું. તો આ જે મૂલ્ય મળ્યું એને કહેવાય આંતરછેદ, ઇન્ટરસેપ્ટ મળી ગયું. આટલી બાબત તમારે એની અંદર બતાવવાની છે. ક્લિયર થઈ ગયું આટલી વસ્તુ? તો પહેલાં સમીકરણ તારવાનું, કેવી રીતે ફોર્મ્યુલા આવી એ સમજૂતી માટે મેં તમને આપી કે ઓછા દબાણે x/m નું મૂલ્ય
વન જ હોય છે, વધુ દબાણે પીનું મૂલ્ય ઝીરો એટલે કે એનાથી સ્વતંત્ર હોય છે, અને વચ્ચેનું જે મૂલ્ય છે એ વન અને ઝીરો વચ્ચે હોય છે. એટલે કોમન ફેક્ટર પાવર કયો લખ્યો એને? વન અપોન એન. અને પછી એ વન અપોન એનના મૂલ્યો લખ્યા, વન અપોન એન બરાબર વન લખ્યું, છેલ્લે વન અપોન એન બરાબર ઝીરો લખ્યું, અને વચ્ચેના ઝીરોને એ વચ્ચેના મૂલ્યો લખ્યા. બરાબર. તો પરીક્ષાની દ્રષ્ટિએ તો આપણે એક જ સમીકરણ યાદ રાખવાનું છે. કયું? લોગ એક્સ અપોન એમ વેરાઇઝ પી રેસ ટુ વન અપોન એન. હવે એનના મૂલ્યો કેવા હોઈ શકે? એનના મૂલ્યો પણ જોઈ લઈએ આપણે. વન અપોન એનના મૂલ્યો પણ આપણે જોઈશું, તમને લખતા પણ બતાવીશ ભાઈ એના મૂલ્યો કેવા હોઈ શકે. તો એનના મૂલ્યો કેવા હોઈ શકે જરા સમજીએ છીએ આપણે. આટલું નોંધી લો. એટલામાં એન અને કે અચળાંકો છે આની અંદર. એન અને કે કેવા છે મિત્રો? અચળાંકો છે. એન અને કે અચળાંકો છે. કારણ જે પાવર છે, પાવર હમણાં હાલ લખ્યો ભાઈ, શરૂઆતમાં પાવર કોની કોની વચ્ચે હોય? એક અને શૂન્ય વચ્ચે હોય આપણે કહીએ છીએ. કોની કોની વચ્ચે હોય છે? શૂન્ય અને એક વચ્ચે હોય છે. આ ઝીરો અને એક વચ્ચે. તો વન અપોન અહીંયા એન હતું, આ ગ્રેટર દેન, આ ગ્રેટર દેન બતાવી દીધું. તો આ મૂલ્યો આપણે એક વખત શરૂઆતનું આ શરૂઆતનું, આ અંતિમ અને આ મધ્યવર્તી. શરૂઆત એટલે આ એક, ખબર ના પડે ઊંધું કરી દેવાનું, આ એક, આ અંતિમ અને આ આ મધ્યમાં. બરાબર. હવે બુકની અંદર આપણને એમ આપ્યું છે વન અપોન એનનું મૂલ્ય ક્યાં સુધી હોય છે? તો વન અપોન એનનું મૂલ્ય, વન અપોન એનનું મૂલ્ય ક્યાંથી ક્યાં? વન અને ઝીરો વચ્ચે હોય છે. વન અને શૂન્ય વચ્ચે હોય છે. આપણે એક એક ક્રમશઃ લઈએ, આપણે એક એક લઈએ. ચલો વન અપોન એન બરાબર આપણે વન લઈએ એક વખત, અને વન અપોન એન બરાબર આપણે શૂન્ય લઈએ. બરાબર. ચલો વન અપોન એન બરાબર લઈએ તો એક્સ બરાબર આપણી પાસે છે કે પી રેસ ટુ વન અપોન એન. વન અપોન એનનું મૂલ્ય મૂકી દો. માટે એક્સ બરાબર કે પી વન અપોન વન, માટે એક્સ બરાબર કે ઇન્ટુ પી. તો એવું કહેવામાં આવે છે કે જ્યારે વન અપોન એનનું મૂલ્ય વન હોય ત્યારે અધિશોષણ જે છે એ દબાણ ઉપર આધાર રાખે છે. કે છે એટલે કે એક્સ વેરાઇઝ પી, એક્સ અપોન એમ વેરાઇઝ, એક્સ અપોન એમ વેરાઇઝ, એક્સ અપોન એમ વેરાઇઝ, આવું થઈ ગયું. એક્સ અપોન વેરાઇઝ પી દબાણ ઉપર આધાર રાખે છે, વન મૂલ્ય છે. ચલો અહીંયા વન અપોન એન બરાબર ઝીરો મૂકી દો કિંમત. વન અપોન એન બરાબર અહીંયા ઝીરો મૂકીએ. વન અપોન એન બરાબર ઝીરો, એક્સ અપોન એમ વેરાઇઝ અથવા બરાબર લખી દો બરાબર કે પી. અહીંયા લખશો વન અપોન એન, તો વન અપોન એન બરાબર શું લખવાનું તમારે? ઝીરો. તો એક્સ અપોન એમ બરાબર કે પી રેસ ટુ ઝીરો, અને કોઈપણનો ઝીરો ઘાત હોય એટલે વન કહેવાય. માટે એક્સ અપોન એમ બરાબર કે ઇન્ટુ વન થઈ ગયું, તો બરાબર કે થઈ ગયું. તો કે એટલે અચળાંક. તો ચોપડીમાં આવું આપ્યું છે કે એક્સ અપોન એમ બરાબર અચળાંક આપેલો છે. અચળાંક એનો મતલબ ઊંચા દબાણે અધિશોષણની માત્રા દબાણ ઉપર સહેજ પણ આધાર રાખતી નથી, શરૂઆતમાં આધાર રાખે છે, અહીંયા આધાર રાખતી નથી. આ મેં વન અપોન એનના મૂલ્ય શોધ્યા મિત્રો, એક એક્સ્ટ્રા શીખવાડું છું, ધ્યાનમાં રાખજો નીટ અને જીની અંદર પણ. કોકે એનના મૂલ્ય શોધો, તમારે એનના મૂલ્ય શોધવા હોય તો પણ હું તમને શોધીને બતાવી શકું છું. આ તો મેં વન અપોન એનની વાત કરી ને. ચલો એનના મૂલ્ય શોધીએ આપણે. આ તમારે લખવાના નથી, સમજવા માટે છે. તો મારે વન અપોન એનના મૂલ્યો આપણી પાસે છે, તો વન અપોન એન ઉપરથી આપણે એનના મૂલ્યો શોધી શકીએ. આ એક્સ્ટ્રા બાબત છે થોડીક, આ થોડું સમજવા માટે ખાસ. આપણી પાસે વન અપોન પહેલું મૂલ્ય વન અપોન એન બરાબર આપણી પાસે વન છે. આ શરૂઆતના દબાણમાં, આ શરૂઆતનું હતું ને કે દબાણ ઉપર આધાર રાખતું હતું. તો એન બરાબર લખું તો એન બરાબર વન અપોન વન, માટે એન બરાબર શું થઈ ગયું? વન આવી ગયું. અમે ઓટોમેટિક જો આ એન બરાબર વન લખેલા છે શરૂઆતમાં. જુઓ શરૂઆતમાં પી રેસ ટુ વન આવ્યો, ઊંધું મેં સાબિત કરીને બતાવ્યું. ચલો અંતિમમાં, અંતિમ એટલે આવું લખી શકાય ને ભાઈ, એક્સ અપોન એમ વેરાઇઝ પી રેસ ટુ, અહીંયા વન અપોન એન હતું ને, વન અપોન એન, તો મેં વન મૂકી દીધું. વન અપોન વન, વન થઈ ગયું. એટલે ઊંધું સમીકરણ મેં તમને મેળવીને બતાવ્યું. હવે બે નંબર, વન અપોન એન બરાબર તમે ઝીરો લો, તો ઝીરો કિંમત વન અપોન એન બરાબર ઝીરો લઈએ તો એન બરાબર શું થાય મિત્રો? એન બરાબર વન અપોન એન બરાબર લેવો તો ઝીરો અહીં લઈ દો. વન અપોન ઝીરો, તો વન અપોન ઝીરો એટલે શું કહેવાય? ઇન્ફાઇનાઇટ, અવ્યાખ્યાયિત પદ કહેવાય, ઇન્ફિનિટિવ. તો પ્રશ્ન પૂછાય કે એનના મૂલ્યો કયા હોઈ શકે? એનના, તો એનના મૂલ્યો જે છે કોની કોની વચ્ચે? આ જુઓ, વન અને ઇન્ફિનિટી વચ્ચે, વન અને ઇન્ફિનિટી વચ્ચે. ધ્યાનમાં રાખજો આ નીટ અને જી માટે. આ આપણે બુકમાં વન અપોન એનના મૂલ્યો એક અને ઝીરો વચ્ચે, વન અપોન એનના મૂલ્યો. તો એનના મૂલ્યો કોની કોની વચ્ચે? તો એનના મૂલ્યો એક અને ઇન્ફિનિટી વચ્ચે આવી શકે. કોના વચ્ચે આવી શકે?
એક અને ઇન્ફિનિટી વચ્ચે આ વસ્તુ તમારે પહેલાં મૂકવી હોય ને, હવે એનના મૂલ્યો મૂકીને કરવું હોય તો પણ હું તમને કરીને બતાવું, ચેક કરીએ. આ બધું એક્સ્ટ્રા કામ છે, ધ્યાનમાં રાખજો. આ બે નોંધી લેજો ખાસ. ફરી એકવાર કહું છું, બુકમાં 1/n મૂલ્યો 0 થી 1 આપેલા છે. નીટમાં કોઈ પૂછે ભાઈ એનના મૂલ્યો કેટલા, તો એનના મૂલ્યો 1 થી ઇન્ફિનિટી, આ 1 થી ઇન્ફિનિટી. પહેલાં કહેવા હતા 1 અને 0, હવે આ એક વખત 1 આવ્યું અને એક વખત ઇન્ફિનિટી આવ્યું, એ બંને કિંમત આપણે તમને મૂકીને બતાવું. તો પહેલું, શરૂઆતમાં ખબર છે આપણને ઓછા દબાણે, આ ઓછા દબાણ સૂત્ર આપણી પાસે કયું છે, x/m બરાબર kp, અથવા વેરાઇઝ કરી દો ને, વેરાઇઝ p^2 પહેલું 1/ કોમન ફોર્મ્યુલા લખીએ, 1/1 1/n. ચલો એનું મૂલ્ય પેલું કેવું લેવાનું હતું આપણે, n/1 કિંમત મૂકી દો, x/vp^1 આવી ગયું પહેલું. જો n/1 લેશો, n/nનું એ મૂલ્ય મૂકીને બતાવ્યું તમને, તો એ તમારે શરૂઆતનું શું મળી ગયું આપણને, આ રહ્યો x/m^(p^1). ઊંચા દબાણે. ચલો ઊંચા દબાણે આવ્યું તો એનનું મૂલ્ય કેટલું મળી ગયું આપણને, ઇન્ફિનિટી. તો ઇન્ફિનિટી આ સૂત્રમાં કિંમત મૂકીએ, કેમ મૂકીએ, ઇન્ફિનિટી x/m^(p^1)ની જગ્યાએ મેં ઇન્ફિનિટી મૂક્યું. હવે તમે જાણો છો મિત્રો ઇન્ફિનિટી એટલે શું, 1/∞, તો મેસ આવડતું હોય 1/∞=0 થાય. તો અહીંયા આપણને x/m^(p^0) માટે p^0 થાય, માટે x/m^(k) અચળાંક મૂકી દઉં, k/1 થઈ ગયું એટલે સ્વતંત્ર થઈ ગયું, અચળાંક ઉપર અચળાંક જ આવી ગયો સીધો, એટલે એ વખતે દબાણ ઉપર આધાર રાખતું નથી. તેનો મતલબ આપણે એનના પણ મૂલ્યો મૂકીને બતાવ્યા, 1/nના મૂલ્યો પણ મૂકીને બતાવી દીધા. બોલો હવે કેવું લાગ્યું મને કહો, ફ્રુન્ડલીચ. ફરી એકવાર ફ્રુન્ડલીચ, તો ફ્રુન્ડલીચ કોની માટે છે સાંભળજો. ફ્રુન્ડલીચ એ કોઈપણ વાયુ એક વખત રિવિઝન કરી દઈએ છીએ આપણે. x/m એટલે શું, તો x એટલે કે કયો વાયુ અધિશોષિત થાય છે, કેટલો થાય છે એની સાંદ્રતા લીધી, x લિટરમાં લીધું, જેમાં લેવું એટલે લઈ શકાય આપણે. x એ શું કહેવાય, અધિશોષિત વાયુ. m એ શું છે, કેટલા ગ્રામ તમે અધિશોષક લીધો, કોલસો કેટલા ગ્રામ લીધો, બરાબર. તો x/mની માત્રા કોના ઉપર આધાર રાખે, દબાણ ઉપર આધાર રાખે. તમે દબાણ વધારશો તો શરૂઆતમાં, શબ્દ વાપરું છું, શરૂઆતમાં અધિશોષણ વધશે, પણ એક ચોક્કસ તાપમાને, અચળ તાપમાને કેવું થઈ જશે, અચળ થઈ જશે. પછી અચળ થઈ જશે એટલે સંતૃપ્ત થઈ ગયું, એ વખતે p ઉપર આધાર રાખશે નહીં, માટે p^0 કરી દીધો. શરૂઆતમાં તો આધાર રાખતો હતો ભાઈ, શરૂઆતનું હતું આ, એટલે શરૂઆતમાં તો આપણે p^2 શું કર્યું, 1, કે ભાઈ શરૂઆતમાં તને ભૂખ લાગી છે, અધિશોષણ કરશે જ. તો એક વખત તમને મૂલ્ય 1/nનું મૂલ્ય 1 મળ્યું, અને એક વખત 1/nનું મૂલ્ય કેટલું મળ્યું, 0 મળ્યું, એટલે ફ્રુન્ડલી છે, 1/n લીધેલો છે પાવર. એક વખત 1 લેવાનું છે અને એક વખત તમારે 0 લેવાનો છે. આ મધ્યવર્તી તબક્કો આવ્યો કે જેમાં 0 અને 1 વચ્ચેના મૂલ્યો આવે, કયા કયા આવે, 0.2 આવે, 0.5 આવે, 1, 0 અને 1 વચ્ચે જેટલા અપૂર્ણાંક હોય બધા આવે, એટલે એને શું કર્યું, 1/n લીધો, કમ્પ્લીટ. તો આના ઉપરથી આ સમીકરણ મળી ગયું, x/m^(p^1)/n કરી દીધું, બંને બાજુ લોગ લઈ લીધા, લોગ x/m લીધા આપણે, પછી એને બંને બાજુ લોગ લઈને શું કર્યું, log k + log p લખી દીધું ને, log k + 1/n log p કરી દીધા, y/mx + c કર્યું. આલેખ કેવો મળ્યો, આલેખ આપણે સુરેખરેખા મળ્યો, એનો ઢાળ કેટલો મળ્યો, પ્રશ્ન પૂછાઈ શકે, ઢાળ મળે 1/n, ક્લિયર. તો આંતરછેદ કેટલો મળે, આંતરછેદ પણ આપણે જોયો, બરાબર છે ને. તો આંતરછેદ કેટલો મળ્યો યાદ છે બધાને, તો આંતરછેદ પણ આપણે આલેખની અંદર જોઈ શકતા હતા, log p મળ્યો આપણને, સોરી log આપણને આંતર જે આંતરછેદ જે છે એની અંદર આપણને મને log k મળ્યો, આલેખ આપણે પૂછી નાખ્યો છે, બરાબર. log k મળ્યો, log p તો આપણે x અક્ષ ઉપર લીધા હતા, x/m/x ઉપર લીધા હતા log. આ પ્રમાણે મિત્રો એકદમ સરળતાથી તમે આ થિયરી લખી શકો છો. આપણે 1/nનું મૂલ્ય એક વખત 1 લેવાનું, 1/nનું મૂલ્ય કેવું લેવાનું, 0. તમને પ્રશ્ન પૂછે કે ફ્રુન્ડલી સમીકરણમાં 1/nના મૂલ્યો ક્યાંથી ક્યાં સુધી હોય છે, 0 અને 1 વચ્ચે હોય છે, કિંમત મૂકી દો, સમીકરણ મળી જશે. શરૂઆતમાં આધાર રાખે, અંતિમમાં આધાર ન રાખે. કોક એનનું મૂલ્ય પૂછે તો મેં એનના મૂલ્યો 1 કયા અને બીજું કયું ઇન્ફિનિટિવ કયું. આ થઈ ગયું આપણી ફ્રુન્ડલીચ. ઓકે, સમતાપી વક્ર, સમતાપી એટલે તાપમાન કેવું રાખ્યું છે, અચળ રાખ્યું છે. આ થઈ ગયો ફ્રુન્ડલીચ. મિત્રો આપણે અહીંને સમાપ્ત કરી દઈએ છીએ આજની થિયરીને, અને આવતીકાલે લગભગ હવે મિત્રો ખાસ ધ્યાનમાં રાખવાનું છે,
હું સાલ કહું છું 2000 આપણે એક્ઝામ આવશે 21માં, અત્યારે ચાલે છે 2020-21, એટલે આ વિડીયો તો આવતી સાલ પણ બધા વિદ્યાર્થીઓ જોવાના. આ સાલ આપણે ગુજરાત સરકારે જે આપણને અભ્યાસક્રમ આપેલો છે 70%, એના અનુલક્ષીને જ આપણે ટોપિક લઈએ છીએ. એટલે કદાચ બીજા કોઈને ટોપિક જોવા હોય, આવતી સાલ કોઈ વિદ્યાર્થી આવે અને એને જોવા હોય, તો ક્રમ કદાચ જળવાશે નહીં, આના પછી ક્રમ નહીં જળવાય. એટલે ઉપરનું હેડિંગ જોઈ લેવાનું અને એ પ્રમાણે વિડીયો જોઈ લેવાના. હવે આપણે આની અંદર બે પોર્શન છે, એક અધિશોષણનો અને બીજો કલીલનો. કલીલમાં માત્ર 2-3 જ પોઈન્ટ છે 2021ની પરીક્ષા માટે. તો આપણે 2021ના અનુલક્ષીને જેટલા પોઈન્ટ હશે એની ચર્ચા કરીશું અને બીજા વિડીયો હું બનાવીશ, એટલે આગામી જે વિદ્યાર્થીઓ જે હશે એ લોકો પણ પ્લેલિસ્ટમાં જઈને એ બધા જ વિડીયો જોઈ શકશે. ઓકે મિત્રો, બાય. અને લાઈક કરવાનું ભૂલતા નહીં, પાછા ભૂલી જાઓ છો મને ખબર છે, મને એનાલિસિસમાં ખબર પડે છે. મારા એનાલિસિસ પ્રમાણે 100-100% આવે તો હું કહીશ કે ભાઈ મારા વિદ્યાર્થીઓ ખરેખર બહુ જ પ્રશંસનીય બાબત છે લોકોની. ઓકે મિત્રો, વિડીયો બધાને મોકલજો, આવજો.